नए वीडियोस देखने के लिए हमारे चैनल को सब्सक्राइब करें। नमस्ते वाला विद्यार्थी मित्रों, केम छो बधा? मजा माने श्री तक्षशिला शिक्षण संकुल द्वारा आयोजित ऑनलाइन एजुकेशन श्रेणी में आप सर्वे विद्यार्थी मित्रों तेमज वाली मित्रों हार्दिक स्वागत छे। तो विद्यार्थी मित्रों, आज आपने धोरण एक विषय कम्प्यूटर एम पाठ त्रण भाग एक आपणे जोई गया। तो विद्यार्थी मित्रों, आज आपणे भाग बे नो अभ्यास करवाना छीए, बराबर। भाग एक में आपणे बधी अलग अलग कीबोर्डनी की विषे शीख्या हता, त्यारबाद आपणे लेटर की लखवानी हती, बराबर ने। तो आज आपणे नंबर की विषे अभ्यास करीशुं। भाग बे नी अंदर अंक लखवा माटे अंक की अथवा तो नंबर की अंक नंबर की नो उपयोग थाय छे। अंक एटले 1 2 0 जुओ अने तेनो अभ्यास करो। तो तमारा कीबोर्ड नी अंदर बे जग्याए नंबर की आपेली छे, जेनो उपयोग आपणे अंक लखवा माटे करीए छीए। तो एक 1 2 3 4 5 6 7 8 9 0, અહીંયા આગળ નંબર કી આપેલી છે અને અહીંયા આગળ આ રીતે અહીંયા ખૂણા પર ઊભી આપેલી છે। જુઓ 1 2 3 4 5 6 7 8 9 અને 0। તો કીબોર્ડની અંદર બે જગ્યાએ નંબર કીની ઉપયોગ કરી શકો છો। અહીંથી પણ નંબર કી દબાવી શકો છો અને અહીંયાથી પણ નંબર કી તમે લખી શકો છો, બરાબર વિદ્યાર્થી મિત્રો। ઓફિસોમાં જ્યારે ગણતરી થતી હોય, બરાબર હિસાબો લખાતા હોય, તો સૌથી વધારે આ કીનો ઉપયોગ થતો હોય છે। તો આપણે આ કી અથવા આ કી બંનેનો ઉપયોગ કરી નંબરો લખી શકીએ છીએ। આગળ પેજ 22 પર આપેલા કીબોર્ડના ચિત્રમાં અંક નંબર કી 1 2 0નો અભ્યાસ કરો અને આ ચિત્રમાં અંક નંબર કી પૂર્ણ કરો। જુઓ વિદ્યાર્થી મિત્રો, જે નંબર કી આપણને આપેલી છે એ ખાના અત્યારે ખાલી છે, બરાબર। તો તમારે અહીંયા આગળ 1 2 3 જો હું અહીંયા લખું છું, તમારે આ રીતે લખવાનું છે 1 2 3 4 5 6 7 8 9 અને 0, બરાબર વિદ્યાર્થી મિત્રો। એવી જ રીતે અહીંયા આગળ અહીંયા સૌથી નીચે 0 છે, બરાબર। ત્યારબાદ 1 2 3 4 5 6 7 8 9, આ રીતે તમારે પણ તમારી સ્વાધ્યાય પોથીની અંદર આ મહાવરો પૂર્ણ કરવાનો છે। એટલે કે તમારા સ્વાધ્યાય પોથીની અંદર પાના નંબર 31 એમાં આપણે આજે કોરા નંબર કી આપી છે એમાં આપણે નંબરો લખવાના છે, બરાબર વિદ્યાર્થી મિત્રો। તો આગળ સ્વાધ્યાય છે, બરાબર। પરંતુ આપણે સ્વાધ્યાય લખ્યા પહેલાં થોડું પરીક્ષા લખશી એટલે કે તમારું જ્ઞાન વધે, બરાબર। પરીક્ષામાં તમારે શું પૂછાય છે તો એ આપણે સમજવું પડે। તો આ પાઠમાંથી આપણે થોડું લખાણ તમારી નોટબુકની અંદર લખવાનું છે। તો તમારે પાઠ 3 નવો છે, બરાબર। તો નવા પાના ઉપર પાઠ 2 સુધીનું તમારે લેસન પૂર્ણ હશે દરેક વિદ્યાર્થી મિત્રને, બરાબર। નવા પાના ઉપર પાઠ 3 કીબોર્ડ એવું હેડિંગ આપવાનું છે અને આ રીતે લખાણ લખવાનું છે, કીબોર્ડનો ઉપયોગ લખવા માટે થાય છે, બરાબર। લખવા માટે કયા સાધનનો ઉપયોગ કરીએ છીએ? કીબોર્ડનો। કીબોર્ડ પર ઘણા બધા બટન હોય છે જેને કી કહે છે। આગળ અંક લખવા માટે અંક એટલે કે નંબર કીનો ઉપયોગ શેમાં થાય છે? તો અંક લખવા માટે અંક કીનો ઉપયોગ થાય છે 1 2 3 થી 0 સુધીની તમારા કીબોર્ડની અંદર બે જગ્યાએ અંક કી છે। અક્ષર લેટર, અક્ષરને શું કહેવાય અંગ્રેજીમાં? લેટર। તો અક્ષર કી એટલે કે ABCD થી Z સુધી 26 અક્ષરો છે લેટર કીના। અક્ષર શબ્દો અને વાક્યો લખવા માટે અક્ષર લેટર કીનો ઉપયોગ થાય
છે. અક્ષરો, શબ્દો, વાક્યો. અક્ષર એટલે શું? તો એ બી સી ડી એ અક્ષર કહેવાય, બરાબર. પછી આપણે સ્પેલિંગ લખીએ કે સન્ડે, તો SUNDAY એક શબ્દ બન્યો કહેવાય. એવી જ રીતે માય નેમ ઇઝ મીરા, બરાબર, તો એ વાક્ય કહેવાય. ચાર પાંચ શબ્દો ભેગા થાય ત્યારે તે વાક્ય બને. એટલે કે અક્ષર, શબ્દો અને વાક્યો લખવા માટે અક્ષર એટલે કે લેટર કીનો ઉપયોગ થાય છે. સ્પેસ બાર કી, તો તમારા કીબોર્ડની અંદર સૌથી લાંબી નીચેની લાઇનમાં આવી કી એક લાંબી આપી છે, જેને સ્પેસ બાર કી કહેવામાં આવે છે. કીબોર્ડ પર લાંબી કીને સ્પેસ બાર કી કહે છે. અક્ષર કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા માટે સ્પેસ બાર કીનો ઉપયોગ થાય છે. સ્પેસ બાર કીનો ઉપયોગ શું છે? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે કમ્પ્યુટર ઉપર લખવા બેસો છો, કમ્પ્યુટર શરૂ કરો છો, તો એક લીટી લબુક ઝબુક કરતી હોય છે. જોઈ હશે દરેક વિદ્યાર્થી મિત્રોએ, ખરું ને? તમારા ઘરે કમ્પ્યુટર હોય તો તમે આ મહાવરો કરી શકો છો, બરાબર. અત્યારે કોરોના મહામારીને કારણે આપણે શાળામાં લોકડાઉન છે, બરાબર, અને કમ્પ્યુટર પ્રેક્ટિકલ શક્ય નથી. પરંતુ જે વિદ્યાર્થી મિત્રોના ઘરે કમ્પ્યુટર હોય તે આ મહાવરો કરે, કમ્પ્યુટર ચાલુ કરે, પ્રોગ્રામ કયો નોટપેડનો ખોલવાનો, તો તમને એક નોટપેડનો પ્રોગ્રામ જ્યારે ખોલશો ત્યારે જે સ્ક્રીન પર, ચોરસ સ્ક્રીન પર અંદરની સાઈડ એક લીટી લબુક ઝબુક કરતી હશે, જેને કર્સર કહે છે. આ કર્સર જ્યાં હશે ત્યાંથી તમારું લખાણ શરૂ થશે. ધારો કે તમે એ લખ્યો, પછી તમે તરત બી લખશો તો એ બી બધું ભેગું લખાશે. આપણે ABCD કઈ રીતે લખીએ છીએ? છુટ્ટી છુટ્ટી, બરાબર ને? તો આપણે એ લખી અને પછી થોડીક જગ્યા છોડવી છે અને પછી બી લખવો છે. તો આપણે એ લખ્યા પછી તમે સ્પેસ બાર કી દબાવશો તો કર્સર એક અક્ષર જેટલું આગળ જશે, એટલે કે એક અક્ષરની જગ્યા છોડી અને પછી કર્સર લબુક ઝબુક કરશે. ત્યાં તમે બી લખશો, પછી ફરીથી સ્પેસ બાર કી દબાવશો તો એક અક્ષર, એટલે કે એ બી વચ્ચે જગ્યા છૂટે છે. થોડી ભેગું લખો તો એવું લખાણ સારું અને સાચું ન લાગે, બરાબર ને? પરંતુ તમે જ્યારે અક્ષરો લખો છો તો એક અક્ષર પછી થોડી જગ્યા છોડીને બીજો અક્ષર લખો. તેવી જ રીતે તમે શબ્દ લખો છો. ધારો કે તમને સ્પેલિંગ લખવાના કીધા હોય કે 1, 2, 3, બરાબર, તો તમે ONE 1 લખીને પછી તરત ને તરત તમે જગ્યા ના છોડો અને TWO 2 લખીને 2 લખી નાખો તો એ લખાણ સારું અને સાચું લાગે નહીં. તો 1 લખ્યા પછી આપણે થોડી જગ્યા છોડવી છે તો એકવાર સ્પેસ બાર કી દબાવશો તો કર્સર એક અક્ષર જેટલું આગળ ખસે છે, બરાબર. ત્યારબાદ તમે 2 નો સ્પેલિંગ લખો, એટલે કે આપણે બે અક્ષર કે શબ્દ વચ્ચે જગ્યા છોડવી છે તો આ સ્પેસ બાર કીનો ઉપયોગ કરવાનો હોય છે. જગ્યા છોડવા માટે સ્પેસ બાર કીનો ઉપયોગ થાય છે. તો સમજી ગયા વિદ્યાર્થી મિત્રો સ્પેસ બાર કી વિશે? આગળ એન્ટર કી. તો તમારી કીબોર્ડની અંદર ખૂણા પર બેક સ્પેસ કી, એની નીચે આવા આકારની, આ આકાર છે એવા આકારની એન્ટર કી આપેલી છે. તમારા કીબોર્ડની અંદર એન્ટર કી બે જગ્યાએ છે, તો તમને હું બતાવું. અહીંયા આગળ આ રહી એન્ટર કી અને બીજી અહીંયા છે, તમારા નંબર કી છે ને એની બાજુમાં છે. તો આ બંને કી એન્ટર કી છે અને આ છે સ્પેસ બાર કી, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો એન્ટર કીનો ઉપયોગ શું છે? તો મેં તમને કીધેલું ને આગળ સ્પેસ બાર કી સમજાવી ત્યારે કે તમારી સ્ક્રીન પર કર્સર લબુક ઝબુક કરશે, એ કર્સર જ્યાં હશે ત્યાંથી તમારું લખાણ શરૂ થશે, બરાબર. તો આપણે એક લીટી લખ્યા પછી કર્સર બીજી લીટી ઉપર લખવું છે તો એ કર્સરને ક્યાં લાવવું પડે? નવી લીટી ઉપર, નીચે લાવવું પડે, બરાબર ને? તો નવી લીટી પર જવા માટે એન્ટર કીનો ઉપયોગ થાય છે. કઈ કીનો ઉપયોગ થાય છે? એન્ટર કીનો. એન્ટર કી દબાવો એટલે કર્સર એક લીટી નીચે આવે છે, તો આ છે એન્ટર કી. ત્યારબાદ કર્સર કી, તો તમારા કીબોર્ડની અંદર કર્સર કી આ રહી, આ ચાર તીરવાળી કી દેખાય છે વિદ્યાર્થી મિત્રો, આ કીને કર્સર કી કહે છે. ચારે કીને કર્સર કી કહેવાય, પરંતુ એમાં પણ જે ઉપર તીર જાય છે એને
અપ એરો કી કહે છે તો અપ એરો કી નથી શું થાય તો અપ એરો કી કર્સરને એક લીટી ઉપર લઈ જાય છે કર્સર એટલે શું તમને સમજણ પડી ગઈ હશે વિદ્યાર્થી મિત્રો ખરું ને સ્ક્રીન પર લઘુ ઝબુક કરતી લીટી કર્સર તો આ કર્સરને એક લીટી આપણે ઉપર લઈ જવું છે તો એના માટે અપ એરો કી દબાવવાની રહેશે એવી જ રીતે નીચે તીર આવે છે તો એને ઉપર જાય તો અપ એરો નીચે આવે તો ડાઉન એરો એરો એટલે તીર ડાઉન એટલે નીચે એરો એટલે તીર તીરને નીચે એટલે નીચે લાવું કર્સરને એક લીટી નીચે લાવું તો ડાઉન એરો કીને કી કર્સરને એક લીટી નીચે લઈ જાય છે ડાઉન એરો કી દબાવશો તો કર્સર તમે લખ્યું હશે એનાથી એક લીટી નીચે આવશે બરાબર વિદ્યાર્થી મિત્રો આગળ ડાબી બાજુ તીર જાય છે આ તીર કઈ બાજુ જાય છે ડાબી બાજુ તો એને લેફ્ટ એરો કી કહે છે કઈ કી કહેવાય લેફ્ટ એરો કી તો લેફ્ટ એરો કીનો ઉપયોગ શું છે લેફ્ટ એરો કી કર્સરને લીટી પર ડાબી બાજુ લઈ જાય છે ધારો કે આ તમારી લીટીનું લખાણ છે અને અહીંયા કર્સર છે તો તમારે ડાબી બાજુ એટલે કે આ બાજુ જવું છે તો લેફ્ટ એરો કી દબાવવાનો કઈ કી દબાવવાની લેફ્ટ એરો કી એવી જ રીતે કર્સરને જમણી બાજુ એટલે કે કર્સર અહીંયા છે ને તમારે જમણી બાજુ એટલે કે આ બાજુ લઈ જવી છે તો એના માટે રાઇટ એરો કીનો ઉપયોગ થાય છે જમણી બાજુ જે તીર જાય છે એને રાઇટ એરો કી કહેવામાં આવે છે રાઇટ એરો કીનો ઉપયોગ કર્સરની જમણી બાજુ એટલે કે આ કર્સર છે લેફ્ટ એરો કી દબાવો તો આ બાજુ જાય રાઇટ એરો કી દબાવો તો આ બાજુ જાય એટલે કે રાઇટ એરો કી કર્સરની જમણી બાજુ લઈ જાય છે બરાબર વિદ્યાર્થી મિત્રો તો આટલું લખાણ તમારે તમારી કોમ્પ્યુટરની નોટબુકમાં કરવાનું છે વિડીયોમાં જોઈને તમારે સારા સુંદર સ્વચ્છ અક્ષરે નવા પાના ઉપર પાઠનું હેડિંગ આપી અને આ લખવાનું છે વિડીયો જોઈને આ પાનું મેં લખીને બતાવ્યું છે વિડીયોમાં એ અને ત્યારબાદ તમારે સ્વાધ્યાય લખવાનું છે બરાબર તો જુઓ અહીંયા આગળ આપણે સ્વાધ્યાય જોઈએ કીબોર્ડનું ચિત્ર જુઓ અને કીમાં રંગ પૂરો અક્ષર લેટર કી શોધો અને તેમાં પીળો રંગ પૂરો તો વિદ્યાર્થી અહીંયા આપણી લેટર કી ક્યાં છે તો આર ક્યુ ડબલ્યુ ઈ આર ટી વાય યુ આઈ ઓ પી તો આ જે અક્ષરો આપેલા છે 10 પહેલી લીટીમાં છે 9 બીજી લીટીમાં છે અને 6 ત્રીજી લીટીમાં છે તો માત્ર અને માત્ર લેટર કીની અંદર જ તમારે પીળો રંગ કયો રંગ પીળો રંગ કોઈ પણ અલગ રંગ પૂરવાનો નથી ખાલી પીળો રંગ કયો લેવાનો પીળો અને પીળો રંગ લઈ અને આ ક્યુ ડબલ્યુ ઈ આર ટી વાય યુ આઈ ઓ પી એ એસ ડી ઈ જી એચ જે કે એલ ઝેડ એક્સ સી વી બી એન એમ આટલી કીમાં આ 26 કીમાં તમારે પીળો કલર પૂરવાનો છે બરાબર વિદ્યાર્થી મિત્રો આગળ જો તમારી સ્વાધ્યાય પોથીની અંદર આ ભૂલ હોય અક્ષર નથી અહીંયા આગળ અંક લખવાનું છે જો તમારે અક્ષર લખ્યું હોય તો એની ઉપર ચેકો મારી અને અંક કી શોધો અને તેમાં ગુલાબી રંગ પૂરો તો આપણે પાઠ ચલાવ્યો તે દરમિયાન આપણે અંક કીનો અભ્યાસ કરી લીધો છે બરાબર નંબર કીનો તો નંબર કી તમારા કીબોર્ડની અંદર બે જગ્યાએ છે તો એક અહીંયા આગળ 1 2 3 4 5 6 7 8 9 0 બરાબર એવી જ રીતે અહીંયા આગળ 1 2 3 4 5 6 7 8 9 અને 0 બરાબર તો અહીંયા અને અહીંયા તમારા કીબોર્ડની અંદર બે જગ્યાએ અંક કી આપેલી છે તો એમાં તમારે ગુલાબી રંગ પૂરવાનો છે કયો રંગ પૂરવાનો છે ગુલાબી રંગ બરાબર વિદ્યાર્થી મિત્રો આગળ સ્પેસબાર કી શોધો અને તેમાં લાલ રંગ પૂરો તો તમારા કીબોર્ડની અંદર સૌથી લાંબી કી સ્પેસબાર કી છે તો આ સ્પેસબાર કીમાં કયો રંગ પૂરવાનો છે લાલ એક જ સ્પેસબાર કી આપેલી છે
આગળ એન્ટર કી શોધો અને તેમાં નારંગી રંગ પૂરો. કયો રંગ પૂરવાનો છે? નારંગી એટલે કેસરી. કયો રંગ? કેસરી. કયો રંગ પૂરવાનો? કેસરી. બરાબર. અને એન્ટર કી ક્યાં છે? તો એક અહીંયા આગળ આપેલી છે, બરાબર, અને એક અહીંયા તમારા કીબોર્ડની અંદર બે જગ્યાએ એન્ટર કી છે. તો અહીંયા તમારે કેસરી રંગ પૂરવાનો છે. આગળ કર્સર કી શોધો અને તેમાં લીલો રંગ પૂરો. કયો રંગ પૂરો? લીલો. તો કર્સર કી ક્યાં છે? આ રહી. ચાર તીરની નિશાની વાળી કીને કર્સર કી કહે છે. તો અહીંયા તમારે કયો રંગ પૂરવાનો છે? લીલો રંગ. કયો રંગ પૂરવાનો છે? લીલો. બરાબર વિદ્યાર્થી મિત્રો. તમારું નામ શું છે? તો તમારું જે નામ હોય એ તમારા મમ્મી કે પપ્પાને પૂછી અને અહીંયા તમારે લખવાનું છે. ધારો કે અહીંયા હું લખું છું મોના, તો આ રીતે તમારે મોના લખવાનું છે. બરાબર. આગળ હવે તમારું નામ ટાઈપ કરવા માટેની કી શોધો અને તેમાં વાદળી રંગ પૂરો. કયો રંગ પૂરવાનો છે? વાદળી. તો અહીંયા આગળ મેં મોના શબ્દ લખ્યો છે, તો પહેલામાં પહેલાં તો મારે મોનો એમ શોધવાનું. તો આ રહ્યો, પછી ઓ, તો આ રહ્યો ઓ, અને એન, તો આ રહ્યો એન, અને પછી છે એ. બરાબર. તો એમ ઓ એન એ આ શબ્દો શોધી અને મારે એમાં કયો રંગ પૂરવાનો છે? વાદળી. તો આ પ્રશ્ન તમારે લખવા માટે તમારી વાલીની મદદ લેવાની છે. તમારા વાલીને પૂછવાનું કે મને મારો સ્પેલિંગ લખાવો, અને સ્પેલિંગ જોઈ અને તમારે તમારા કીબોર્ડ, આ જે કીબોર્ડ આપ્યું છે, એમાંથી શોધી અને એમાં તમારે વાદળી રંગ પૂરવાનો છે. બરાબર વિદ્યાર્થી મિત્રો. ધારો કે એ તમારા નામમાં બે વાર આવે તો આપણે બે વાર એ શોધવા નહીં જવાનું, એક જ વાર કલર એમાં પૂરી દેવાનું. બરાબર વિદ્યાર્થી મિત્રો. પડી ગઈ સમજણ? તો આજે આપણે આ સ્વાધ્યાય પોથીનું લેસન કરાવ્યું છે. બરાબર. અને નોટમાં હું તમને અહીંથી લખીને બતાવું એ પ્રમાણે તમારે તમારી નોટબુકમાં આવતા પીરિયડમાં ભાગ 3ની અંદર નોટબુકમાં આપણે સ્વાધ્યાય લખાવીશું. બરાબર વિદ્યાર્થી મિત્રો. વાલી મિત્રોને વિનંતી કે આપના પાલ્યને એનો સ્પેલિંગ લખાવશો અને કીબોર્ડની અંદર એના સ્પેલિંગના અક્ષરો શોધાવી અને તેમાં એમાં એ નામની અંદર વાદળી રંગ પુરાવવા વિનંતી. આવજો વિદ્યાર્થી મિત્રો, આવતા પીરિયડમાં પાઠ 3ના નોટબુકના સ્વાધ્યાય સાથે ફરી મળીશું.